જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવીશું મગના ઢોસા, આને મગના ચીલા પણ કહેવાય છે। આ ખાવામાં બહુ જ સરસ અને એકદમ હેલ્ધી હોય છે અને આને બનાવવાની રીત પણ બહુ એકદમ સિમ્પલ છે। મેં અહીંયા 250 ગ્રામ જેટલા મગ લીધા છે। એને 3 થી 4 કલાક માટે પલાળીને રાખી દીધા હતા। મગને આપણે પીસવાના છે, તો અહીંયા મિક્સરના જારમાં સૌથી પહેલાં મગ નાખીશું, 2 લીલા મરચાં અને થોડા ધાણા નાખીશું। આમાં થોડું પાણી નાખી અને આનું એકદમ બારીક આપણે પીસવાનું છે। જેમ આપણે ઢોસા કંઈક બનાવીએ ને ત્યારે કેવી રીતે પીસીએ છીએ એવી રીતે આને એકદમ બારીક ચટણી જેવું પીસી લેવાનું છે। તો અહીંયા આપણે પીસી લીધું છે। બીજી વારનું પણ આ જ રીતે પીસવાનું છે। અને જે આ મગના પૂડા હોય છે ને, આપણા હેલ્થ માટે બહુ જ સારા હોય છે। આમ તો બધા લોકો ઢોસા બનાવીને ખાતા હોય, પણ તમે એકવાર મગના ઢોસા એકવાર ખાશો તો મગના ઢોસા તમારા ફેવરેટ બની જશે, કેમ કે આ બહુ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે। તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે। આમાં મીઠું નાખી દીધું છે અને મિક્સ કરી લીધું। બેટર આપણું આ તરીકાનું હોવું જોઈએ, ના વધારે પાતળું ના વધારે જાડું, અને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું। પછી આપણે આના મગના પૂડા બનાવીશું। તો આને ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈએ। આમાં આપણે ઈનો, સોડા વગેરે કંઈ પણ નથી નાખવાનું, ખાલી મીઠું નાખવાનું છે બસ। તવો ગરમ કરી લઈશું, થોડું પાણીના છાંટા નાખી અને તવાનું ટેમ્પરેચર બરાબર કરી લઈએ, તાકી જે આપણા મગના પૂડા બને એકદમ સરસ બને અને નીચેથી ચોટી પણ ના જાય। તો અહીંયા 2 ચમચા જેટલું મિશ્રણ આ રીતે નાખીશું અને ચમચાથી આને ધીરે ધીરે કરીને ગોલ ગોલ ફેરવવાનું છે આ રીતે। અને આ જે મગના પુડલા બને છે ને, એ ખાવામાં બહુ જ સરસ અને ટેસ્ટી હોય છે। આને બનવામાં 2 થી 3 જ મિનિટ લાગે છે, વધારે સમય પણ નથી લાગતો। આ એકદમ ઉપરથી બરાબર થઈ ગયો છે, તો થોડું ઘી નાખીશું। મેં અહીંયા દેશી ઘી લીધું છે ગાયનું, તો આને આ રીતે 1 ચમચી જેટલું નાખીશું અને ધીરેથી ચમચા વડે આમ ફેરવી લેવાનું છે, તાકી ઘી બધી જગ્યા પર સરખી રીતે ફેલાઈ જાય અને જે આપણા મગના ચીલા છે એકદમ ક્રિસ્પી બને અને સોફ્ટ થાય। તો આ થઈ ગયો છે, તો હવે આને આપણે આમ પલટી લઈશું। બધા જ ચીલા આપણે આ રીતે જ બનાવવાના છે। આનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને આ ખાવામાં તો બહુ જ હેલ્ધી છે। મારી મગના ચીલાની રેસીપી તમને પસંદ આવે તો આને એક લાઈક કરી દેજો, અને મારી ચેનલ પર પહેલી વાર હોય તો તમે એને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। આપણે બધા જ પુડલા આ રીતે જ બનાવવાના છે। આ એકદમ સરસ બન્યો છે, આમાં જાળી પણ આવી છે, જેમ ઢોસા બને છે ને એ જ રીતે આ બને છે। મગના પુડલા આપણા તૈયાર થઈ ગયા છે। તો હું તમને આને એકદમ પાસેથી બતાવું। આ સોફ્ટ પણ છે, ઉપરથી થોડો ક્રન્ચી જેવો પણ થયો છે અને એકદમ જાળીવાળો પણ બન્યો છે। તો અહીંયા આપણા બધા જ પુડલા રેડી થઈ ગયા છે। તો આને આપણે સર્વ કરી લઈશું। મેં આને સોસ અને દહીં સાથે સર્વ કર્યા છે। ફ્રેન્ડ્સ, મારી તમને બધાને રિક્વેસ્ટ છે, મારા તરીકાથી મારી વાળી રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, પછી મને કમેન્ટ કરીને બતાવજો મારા મગના ચીલાની રેસીપી તમને કેવી લાગી છે। રેસીપી પસંદ આવી હોય તો આને એક લાઈક કરી દેજો। મારી ચેનલ પર પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, અને તમારા મિત્રોને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો। જો તમે શેર કરશો તો આવી સરસ અને ટેસ્ટી રેસીપી બીજાને પણ ખાવા માટે મળશે। તમે બધાએ મારી વિડીયો પૂરી જોઈ છે, તો તમને બધાને થેન્ક યુ। મગના ચીલા બનાવવા માટે જેટલી પણ સામગ્રીનો ઉપયોગ કર્યો છે બધો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ, તો ત્યાં જઈને તમે બધાની ક્વોન્ટિટી જોઈ શકો છો। તમે બધાએ મારી વિડીયો પૂરી જોઈ તો તમને બધાને થેન્ક યુ। લાઈક, શેર અને સબસ્ક્રાઈબ।